હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે જોવાના છીએ રન પાયથોન ઇન કમાન્ડ પ્રોમ્પ્ટ એન્ડ SQLite 3 નો યુઝ કરીને કરવાના છીએ. તો એમાં આપણે ક્વેશ્ચન જોઈએ તો પહેલું ક્વેશ્ચનની અંદર એમ છે કે ક્રિએટ વર્કર ટેબલ ક્રિએટ કરવાનું છે. વર્કર આઈડી, નેમ, લાસ્ટ નેમ, સેલેરી, જોઈનિંગ ડેટ એન્ડ ડિપાર્ટમેન્ટ એટલી વસ્તુ અંદર લખવાની છે. અને એની અંદર યુઝિંગ SQLite 3 ડાઉનલોડ કરવા માટે તમે ટેલિગ્રામની અંદર જઈને SQLite 3 ટૂલ એમ ઇન્ટુ 32 ટૂલ્સ એવું ટાઈપનું હશે તે ઉપર જઈને, અને આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં પણ હું લિંક આપી દઈશ. જો તમારે SQLite 3 ડાઉનલોડ કરવું હોય તો ડિસ્ક્રિપ્શનમાંથી પણ ડાઉનલોડ કરી શકો છો. હવે આપણે આગળ વધીએ તો કમાન્ડ પ્રોમ્પ્ટ ઓપન કરીશું, અને કમાન્ડ પ્રોમ્પ્ટની અંદર મારું SQLite ઈ ડ્રાઈવની અંદર છે. વેટ અ મિનિટ, સોરી, એફ ડ્રાઈવ છે. એફ ડ્રાઈવની અંદર છે. ઓકે, એફ ડ્રાઈવની અંદર SQLite છે મારું. અને એની અંદર છે SQLite 3. અને નામ આપવાનું કીધું છે ઓકે, ડેટાબેઝનું નામ નથી કીધું આપણને. ડેટાબેઝમાં આપણે છે શું, વર્કર છે, તો વર્કર જ આપી દઈએ. worker.db. ઓકે, આની અંદર હવે જો આપણે ડોટ હેલ્પ કીધું છે, ડોટ હેલ્પનો યુઝ શું થાય? જો ડોટ હેલ્પનો યુઝ ત્યારે થશે કે કોઈ પણ વસ્તુ આપણને ખબર ન હોય ને કે કયા કીવર્ડનો યુઝ ક્યાં થાય, તો એના માટે યુઝ થશે. આની અંદર જો બધા કીવર્ડ કીધું છે, એક્સપોર્ટ એટલે કોઈ ફાઇલને આપણે અંદર ઇમ્પોર્ટ કરાવી હોય પછી એક્સપોર્ટ કરવા માટે અલગ અલગ બધી ફાઇલનો યુઝ આમાં કીધો છે. હવે આમાં અંદર આપણે આગળ જોઈએ કે આપણે અંદર હવે ડેટાબેઝની અંદર તો લોગિન થઈ ગયા, ડેટાબેઝ પણ બનાવી નાખ્યો worker.db નામનું. હવે આગળ શું કરવાનું, તો એની અંદર કીધું છે ટેબલ બનાવવાનું છે. તો ટેબલ બનાવીશું. ક્રિએટ ટેબલ વર્કર નામનું ટેબલ બનાવ્યું. વર્કર આઈડી એનો ઇન્ટીજર પ્રાઇમરી કી આપ્યું. ફર્સ્ટ નેમ વેરકેર નોટ નલ, લાસ્ટ નેમ વેરકેર નોટ નલ, સેલેરી ન્યુમેરિક આપી છે. જોઈનિંગ ડેટ એન્ડ ડિપાર્ટમેન્ટ વેરકેર નોટ નલ આપી દીધું છે. હવે આપણે આગળ જોઈએ તો ઓકે, આપણે ઇન્સર્ટ કરવાનું છે વેલ્યુને. તો વેલ્યુ ઇન્સર્ટ કરીએ તો insert into worker values 1 Krisa, first name, last name Patel, salary 30,000, joining date 11/4/2090 and age admin. Okay, હવે સેકન્ડ નંબર ઈશા પટેલ, 11/10, એન્ડ આ પણ એડમિન છે, 2 એડમિન છે. ઓકે, 2 એડમિન રાખી દીધા છે.
હવે એડમિન પછી આઈટી ડિપાર્ટમેન્ટની અંદર પણ વર્કિંગ હોય તો આઈટી ડિપાર્ટમેન્ટ, એકાઉન્ટિંગ ડિપાર્ટમેન્ટ, $50,000 $3,6,2,050 એન્ડ આ છે આઈટી ડિપાર્ટમેન્ટની અંદર. ચોથું છે આમાં 10 વેલ્યુ નાખવાની કીધી છે પણ આપણે અત્યારે 5 જ વેલ્યુ નાખીશું. $29, $12, $40, મેનેજમેન્ટ ડિપાર્ટમેન્ટ. ઓકે, 5 વેલ્યુ એ મેં ઇન્સર્ટ કરી દીધી છે. હવે તેનો ડિસ્પ્લે કરાવીએ. વર્કર નામનું ડિસ્પ્લે કરવાનું છે. આ રેડી રીતે નથી આવ્યું તો .mod બોક્સ એન્ડ પાછું ઓકે બોક્સમાં આવી ગયું. આની બંનેની રીતે થાય છે. મોડ બોક્સ કરીએ તો બોક્સની રીતે થાય અને .mod કોલમ કરે તો કોલમની રીતે ડિસ્પ્લે થશે. તમારે જે રીતે ડિસ્પ્લે કરાવવું હોય તે રીતે ડિસ્પ્લે કરાવી શકાય છે. હવે આગળ જોઈએ. 10 રેકોર્ડ ઇન્સર્ટ કરવા સુધીનું કામ પતી ગયું છે. હવે આગળ એમ કીધું છે કે ડિસ્પ્લે ડિપાર્ટમેન્ટ ફિલ્ડ ફ્રોમ વર્કર ટેબલ. ડિસ્પ્લે ડિપાર્ટમેન્ટ ફિલ્ડ છે તેને ડિસ્પ્લે કરાવવાનું છે. તો આમાં ક્વેરી આવશે ડિપાર્ટમેન્ટ ફિલ્ડની. તો ડિપાર્ટમેન્ટ ફિલ્ડ સિલેક્ટ ઓનલી ડિપાર્ટમેન્ટ ફિલ્ડ જ કીધું છે તો ડિપાર્ટમેન્ટ જ આવશે. સિલેક્ટ ડિપાર્ટમેન્ટ ફ્રોમ વર્કર અને વર્કર ની અંદર છે એટલે વર્કર. તો આ થઈ ગયું ડિપાર્ટમેન્ટ ફિલ્ડ ડિસ્પ્લે. ઓકે,
હવે આપણે આગળ જોઈશું તો બીજો ક્વેશ્ચન શું કીધું છે. ત્રીજું કીધું છે ડિસ્પ્લે ઓલ વર્કર ડિટેલ, બધી વર્કર ડિટેલ whose salary lies between 30,000 to 50,000 રૂપીસ, 30 થી 35,000 ની વચ્ચે હોય એ ડિસ્પ્લે કરવાનું છે. 30 થી 35,000 ની વચ્ચે કોઈની પણ છે કે નહીં, સોરી 30 થી 50,000 ની વચ્ચે. ઓકે, ઓલવેઝ બધાની 30 to 50,000 ની હોય, એવરેજ વચ્ચે જ છે. તો એની માટે આવશે સિલેક્ટ સ્ટાર ફ્રોમ વર્કર વેર સેલેરી 30,000 ઓર 50,000. ઓકે, તો 30 તો 50 ની વચ્ચે ઓવર છે. વેઇટ અ મિનિટ. ઓકે, પછી બીજું છે ડિસ્પ્લે વર્કર નેમ એન્ડ ડિપાર્ટમેન્ટ whose નેમ સ્ટાર્ટ વિથ એચ, એચ થી શરૂ થતા હોય તેવા ડિસ્પ્લે કરવાનો છે. તો એચ થી શરૂ થતું હોય એવું તો એચ પર્સન્ટેજ આવશે, એટલે લાઇક ઓપરેટર યુઝ કરવાનો આવશે. સિલેક્ટ સ્ટાર આમાં ક્વેશ્ચનમાં કીધું છે ડિસ્પ્લે વર્કર ડિટેલ whose સેલેરી. ઓકે, થઈ ગયું છે. ડિસ્પ્લે વર્કર નેમ એન્ડ ડિપાર્ટમેન્ટ. ઓકે, વર્કર નેમ એન્ડ ડિપાર્ટમેન્ટ whose નેમ સ્ટાર્ટ વિથ, વર્કર નેમ પણ છે અને ડિપાર્ટમેન્ટ બંને છે. તો સિલેક્ટ સ્ટાર ફ્રોમ વર્કર વેર ડિપાર્ટમેન્ટ લાઇક એચ percentage or name like percentage. નેમની બદલે ફર્સ્ટ નેમ કીધું છે કે લાસ્ટ નેમ એ જોવું પડશે. તો આપણને કીધું છે નેમ, વર્કર નેમ જ કીધું છે, એટલે મેં નેમ આવશે વ્યક્તિનું જે છે ફર્સ્ટ નેમની અંદર. ફર્સ્ટ અંડરસ્કોર નેમ. ઓકે, તો જેનું છે એચ થી નામ છે એ, કે પછી ડિપાર્ટમેન્ટનું એચ થી છે એ ડિસ્પ્લે થઈ ગયું. હવે આગળ કીધું છે એમાં એન્ડ કીધું છે, એન્ડ ઓપરેટર કીધું છે.
ફર્સ્ટ નેમ એન્ડ કોઈ પણ મેં એ ટાઈપની વેલ્યુ નથી નાખી જેનું નામ ફર્સ્ટ નેમ એન્ડ ડિપાર્ટમેન્ટ બંને એચથી શરૂ થતું હોય. તો અત્યારે એ ખાલી આવે છે. જો આપણે તમે એડ કરી દેશો એટલે એચ નામથી જે શરૂ થતા હશે તે આવી જશે. આગળ છે પાંચમું, એમાં એમ છે ડિસ્પ્લે કરવાનું છે જેનું એડમિન હોય તે. શું ડિપાર્ટમેન્ટ એડમિન હોય તે. સિલેક્ટ સ્ટાર ફ્રોમ વર્કર વેર ડિપાર્ટમેન્ટ ઇક્વલ ટુ એડમિન. એડમિન હોય તે ડિસ્પ્લે થવું પડે સેમિકોલમ. ઓકે, જેનું ડિપાર્ટમેન્ટ એડમિન છે તે ડિસ્પ્લે થઈ ગયું. એન્ડ લાસ્ટ એન્ડ ફાઇનલ છે જનરેટ વર્કર CSV ફાઇલ જે ક્રિએટ કરવાની છે. તો જઈએ CSV ફાઇલ ક્રિએટ કરી નાખશું. ડોટ આઉટપુટ worker.csv ફાઇલ. CSV ફાઇલની અંદર હવે કયું વસ્તુ આપણે લેવી તો બધી વસ્તુ લેવાની છે. એવું નથી કે ખાલી ડિપાર્ટમેન્ટ જ લેવું છે. તો સિલેક્ટ સ્ટાર ફ્રોમ વર્કર. વર્કર નામનું છે અને ડોટ ક્વાઇટ એટલે એક્ઝિટ. અને આ ડેટાબેઝમાંથી એક્ઝિટ થઈ ગયું. હવે આપણે જોઈશું ફાઇલ મેનેજરની અંદર. ફાઇલ મેનેજરમાં એફની અંદર SQLite મેં જે બનાવ્યું ફાઇલ છે તેની અંદર વર્કર નામનું બની ગયું છે. એને હું ઓપન કરું છું નોટપેડમાં. તો જોઈ શકો છો આ જે ટેબલ છે તે આવી ગયું છે જે 5 નામ છે તે. તો આ રીતે CSV ફાઇલને ઇમ્પોર્ટ કરવાની છે. CSV ફાઇલની રીતે છે એટલે આમાં એક્સેલ ફાઇલને બધી રીતે ઓપન થઈ શકે. તો આ એક્સેલ ફાઇલની રીતે પણ ઓપન થાય છે. નોટપેડની રીતે પણ ઓપન થાય છે. હું તમને નોટપેડની રીતે ઓપન કરીને બતાવું. આ રીતે ડિસ્પ્લે થશે નોટપેડમાં. તમે જોઈ શકો છો. આ રીતે ડિસ્પ્લે થશે. તો ખાસ તમારે જે પણ હવે પ્રોબ્લેમ હોય તે મને કહેજો. આજનું જે સોલ્યુશન છે તે અહીંયા સમાપ્ત કરીએ છીએ. મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત, જય સ્વામિનારાયણ.